હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું આમળાની એક નવી રેસીપી. તમે આમળાના અથાણા તો બહુ ખાધા હશે કે આમળાનો મુરબ્બો પણ બહુ ખાધો હશે, પણ તમે એક વખત આ રેસીપીને બનાવી જોજો. આ રેસીપી આમળાથી બનેલી છે એટલે તમને પણ ખબર હશે કે કેટલી ફાયદાકારક આ રેસીપી બનીને તૈયાર થશે. તમને જો આંખોમાં દુખાવો રહેતો હોય, આંખોમાં નંબર હોય, તમને હાથ પગ દુખાતા હોય, તમારા શરીરમાં નબળાઈ રહેતી હોય, તમને માથું બહુ દુખ્યા કરતું હોય, તમારા વાળ બહુ ખરતા હોય, તેના માટે આ રેસીપી ખૂબ ફાયદાકારક છે. તો આ રેસીપી બનાવવા માટે જો મેં અહીંયા આમળા લીધા છે. આપણે એ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે એકદમ તાજા આમળા લેવાના છે. આમળા સહેજ પણ ખરાબ ના હોવા જોઈએ. આમળા એકદમ તાજા હોવા જોઈએ. તો જો મેં આમળા લીધા છે એકદમ તાજા, અને આમળાને સરસ ધોઈ નાખ્યા છે. ધોઈને પછી આ રીતે આપણે આમળાને છીણી નાખવાના છે. આપણે છીણવા માટે મોટી કાણાવાળી છેણીને લેવાની છે, જેથી એકદમ આપણું જે આપણે રેસીપી બનાવવાના છીએ તે એકદમ લચ્છાદાર બને. તે માટે એટલું ધ્યાન રાખવાનું કે આપણે ઝીણી કાણાવાળી છેણીથી નથી છીણવાનું. આ રીતે મોટી કાણાવાળી છેણીથી જ આપણે આ રીતે છીણી નાખીશું. જુઓ, આ રીતે એકદમ આપણો નાસ્તો એકદમ લચ્છાદાર બનવો જોઈએ. તે માટે આ રીતે આમળાને આ રીતે છીણવાના છે. તો જુઓ, આ રીતે બધા આમળાને આપણે છીણી નાખીશું. આ રીતે એકદમ લચ્છા થવા જોઈએ આમળામાં. તે રીતના આમળાને આપણે છીણવાના છે. તમે આ રેસીપી બનાવી જોજો. ખૂબ ફાયદાકારક રેસીપી આમળાની બનીને તૈયાર થાય છે. તો આ જ રીતે બધા આમળાને આપણે છીણી નાખવાના છે. જુઓ, એકદમ લાંબા લાંબા લચ્છા થવા જોઈએ આના. તો જો અહીંયા આમળા બધા આપણા છીણાઈ ગયા છે. તો હવે આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. તો જુઓ, એકદમ આવા લચ્છાદાર આપણે આમળાને છીણી નાખવાના છે. તો હવે આપણે એક કઢાઈ લઈ લઈશું અને કઢાઈમાં આપણે ખાંડ એડ કરીશું. કઢાઈમાં ખાંડ એડ કરીને આપણે જેટલી ખાંડ લીધી હતી તેટલું જ આપણે પાણી અંદર એડ કરવાનું છે. જેટલી તમે ખાંડ લીધી હોય ને તેટલું જ તમારે પાણી અંદર એડ કરવાનું. અને પછી ગેસને ચાલુ કરી દેવાનું. અને આને આપણે એકદમ ચીકણી ચાસણી તૈયાર ના થાય ત્યાં સુધી આને આપણે મિક્સ કરતું રહેવાનું. જો તમને વિડીયો અને આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી, અને એક વખત ચોક્કસથી બનાવજો. ખૂબ સરસ રેસીપી આ તૈયાર થાય છે અને તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તે માટે આ રેસીપીને ચોક્કસથી બનાવજો. તો જુઓ, આ રીતે આપણે એકદમ ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી એકદમ ચીકણી ચાસણી ના થઈ જાય આપણી, ત્યાં સુધી આને ઉકળવા દેવાનું છે. અને એક તારની ચાસણી આપણે નથી બનાવવાની. આપણે ચીકણી એકદમ ચાસણી આપણી થઈ જાય તેવી જ ચાસણી આપણે બનાવવાની છે. હજી થોડી ચીકણી ચાસણી નથી થઈ એટલે આપણે આને થોડીવાર માટે થવા દઈશું. તો જો થોડીવાર થઈ ગઈ છે ને ચીકણી ચાસણી આપણી તૈયાર છે. તો આપણે જે છીણીને રાખ્યું હતું, આમળા જે છીણીને રાખ્યા હતા તેને આ રીતે એકદમ આમળાનું બધું પાણી આપણે કાઢી નાખીશું. જુઓ, આ રીતે આમળાનું બધું પાણીને કાઢી નાખવાનું છે. આમળાનું પાણી સહેજ પણ ના રહેવું જોઈએ, નકર રેસીપી ખરાબ થઈ જશે. અને જે તમે આ બનાવો છો ને એ ખરાબ થઈ જશે અને સારું નહીં રહે. તે માટે આમળાના પાણીને બધું કાઢી નાખવાનું છે. આ પાણીને તમે પી પણ શકો છો. આંખો માટે બહુ જ સારું હોય છે. તે માટે તમારે પીવું હોય તો પણ તમે પી શકો છો. તો જો આમળામાંથી બધું પાણી આપણે કાઢી નાખ્યું છે.
તો જો એકદમ જે આપણી છીણ હતી એકદમ જો કોરી થઈ ગઈ છે, સહેજ પણ પાણી નથી અંદર. તો હવે આપણે જે ચાસણી બનાવી હતી એ ચાસણીને આપણે આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ જે છીણ છે તે આપણે ચાસણીમાં એડ કરી દઈશું. તો જુઓ બરાબર એકદમ આપણી ચાસણી સરસ ચીકણી થઈ ગઈ છે. જુઓ આપણે એક તારની ચાસણી નથી બનાવવાની, આપણે આ રીતની ચાસણી થાય, એકદમ ચીકણી ચાસણી થાય એવી જ આપણે ચાસણીને બનાવીશું. તો જુઓ અહીંયા ચાસણી આપણી તૈયાર છે. તો આપણે જે છીણ કર્યું હતું આમળાનું તેને એમાં એડ કરી દઈશું. તમારે ખાંડની જગ્યાએ તમારે ગોળ લેવો હોય તો તમે ગોળ પણ લઈ શકો છો. ગોળની પણ આ રીતે ચાસણી કરીને તમે આ રીતે આ રેસિપીને બનાવી શકો છો. જો તમે ખાંડ ના ભાવતી હોય અને તમને ખાંડથી તકલીફ હોય તો તમે આ રીતે ગોળ એડ કરીને તમે આ રેસિપીને બનાવી શકો છો. તો તમારે ગોળ એડ કરવાનો ને ગોળની પર જે આપણે ખાંડ ઉપર પાણી એડ કર્યું ને તેવું જ આપણે ગોળની ઉપર એડ કરી દેવાનું, જેથી આપણી ચાસણી સરસ ગોળની તૈયાર થઈ જાય. પછી એની ચીકણી ચાસણી થાય એટલે આપણે આ રીતે જે છીણ કર્યું હતું આમળાનું તેને એડ કરી દેવાનું. તો આપણી ગોળની રેસિપી તૈયાર થઈ જાય. તો હવે આને આપણે થોડી વાર ઢાંકી દઈશું અને આને થવા દઈશું. ત્યાં સુધી આપણે તેનો મસાલો બનાવી દઈએ. તો અહીંયા જો મેં કાળા મરી લીધા છે, લવિંગ લીધા છે અને તજ લીધા છે. તો આને આપણે વાટી દઈશું. આને આપણે એકદમ નથી વાટવાનું, આને આપણે અધકચરું થોડું વાટી નાખીશું. આ રીતે તમે બનાવજો, ખૂબ સરસ રેસિપી આ તૈયાર થાય છે. તમે આ રેસિપી બનાવશો ને તો તમે કેરીનો છૂંદો પણ ભૂલી જશો તેવી સરસ રેસિપી આ તૈયાર થાય છે. અને આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક હોય છે, કેમ કે આ રેસિપી આમળાથી બનેલી હોય છે, તે માટે ખૂબ ફાયદાકારક હોય છે શરીર માટે. તો જો અહીંયા મસાલો આપણો વટાઈને તૈયાર છે. તો આ મસાલાને આપણે આમાં એડ કરી દઈશું. તો જુઓ સરસ આપણા આમળા પણ એકદમ સરસ ચાસણીમાં એકદમ મિક્સ થઈ ગયા છે. જુઓ સરસ આપણા ચાસણીમાં આમળા મિક્સ થઈ ગયા છે. જુઓ તો હવે જે મસાલો આપણે વાટ્યો હતો તેને એડ કરી દઈશું. આ રીતે તમે મસાલો વાટીને નાખી જજો, ખૂબ સરસ તેનો ટેસ્ટ આવે છે. હવે આપણે તેમાં લાલ મરચું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આ બધા મસાલાને આપણે મિક્સ કરી નાખવાના છે. આ રીતે જુઓ, આ રીતે એકદમ મિક્સ કરી નાખીશું. હવે આને આપણે ઢાંકીને થવા દઈશું. આ રીતે બરાબર મિક્સ કરી દેવાનું છે પહેલાં. હવે આને આપણે ઢાંકી દઈશું. જ્યાં સુધી ચાસણી એકદમ આમાં મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આને આપણે ઢાંકી દેવાનું છે. ચાસણી એકદમ મિક્સ થઈ જવી જોઈએ આમળામાં. હવે આને આપણે ઢાંકી દઈશું. એ થોડી વાર અહીં જોઈ લઈશું. તો જુઓ ચાસણી એકદમ મિક્સ થઈ ગઈ છે આમળામાં. જુઓ
આપણે આને એકદમ કોરું નથી કરવાનું. જો એકદમ કોરું થઈ જશે ને તો ખાવાનો ટેસ્ટ સારો નહીં આવે. અને જો તમે આ રીતનું રાખશો ને તો એકદમ આ ખૂબ સરસ લાગશે. અને જો તમે એકદમ કોરું કરી દેશો ને તો પછી ચાસણી આમળા બધું પી જશે ચાસણીને, અને એકદમ આપણો જે રેસીપી છે એકદમ કોરી થઈ જશે અને સારી નહીં લાગે. તેથી એ વાતનું ધ્યાન રાખવાનું કે આટલી આપણે ચાસણીને રહેવા દેવાની છે. આ પછી તમે કલાક પછી જોશો ને તો બધી ચાસણી આમળા પી ગયા હશે અને એકદમ કોરા થઈ ગયા હશે. તે માટે આટલી ચાસણીને આપણે રહેવા દઈશું. એકદમ કોરી નથી કરવાની આને. એકદમ કોરો નાસ્તો આપણે નથી કરવાનો. તે માટે આટલી ચાસણીને આપણે અંદર રહેવા જ દેવાની છે. જુઓ, પછી તમે કલાક પછી જોશો તો એકદમ આ જે આમળાનો આપણે રેસીપી બનાવી છે તે એકદમ કોરી થઈ જશે. સહેજ પણ રસાદાર નહીં રહે. તો તમે આટલી જે ચાસણી ઉકળે છે તેને રહેવા દેવાની છે. તો જો આપણો આમળાનો ટેસ્ટી નાસ્તો અહીંયા તૈયાર છે. તો આ રીતે તમે બનાવશો તો ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. તો જો અહીંયા તૈયાર છે. અને તમે કલાક પછી જોશો તો બધી ચાસણી પી ગયો હશે, આમળા પી ગયા હશે અને એકદમ કોરા થઈ ગયા હશે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.